चलो विद्यार्थी मित्रों नमस्कार। तो चेप्टर टू अपने परमाणु नु जे बंधारण छे तो ये परमाणु ना बंधारण नी अंदर अपने गया लेक्चर नी अंदर मोस्ट एमपी प्रश्न समझाया था। तो मोस्ट एमपी प्रश्न हतो हाइड्रोजन, तो हाइड्रोजन परमाणु माटे बोहरनो नियम जे जोयो तो ये हाइड्रोजन परमाणु माटे बोहरना नियम नी अपने जेटली अभिधारणाओनो अभ्यास कर्यो तो ते बधी ज अभिधारणाओ छे, तो ये बधी ज अभिधारणाओ छे ये आपने आवड़वी जोईए। साथे साथे एनी अंदर समीकरण हता ऊर्जाना त्रिज्याना तो आ बधा समीकरणों छे ए पण आपने आवड़वा जोईए। हवे आपणे त्यार पछी आजना लेक्चरनी अंदर आपणे वात करीए तो हाइड्रोजन रेखावर्णपट, हाइड्रोजनना रेखावर्णपट, तो रेखावर्णपटनी समझूती। तो एनी अंदर जे आपणे अभिधारणाओनो छे अभ्यास कर्यो तो एना उपरथी आपणे आजे हाइड्रोजन छे एना रेखावर्णपटनी समझूती छे ई समझूती आपणे अभिधारणा जे काले आपणे बे नंबरनी जे अभिधारणा भण्या तो एना उपरथी आपणे छे ई आजे हाइड्रोजन रेखावर्णपट छे तो ए हाइड्रोजन रेखावर्णपटनी आपणे अहींया समझूती मेळववानी छे। तो काले पण विद्यार्थी मित्रो आपणे वात करी हती के भाई इलेक्ट्रॉन छे तो इलेक्ट्रॉन नीचा शक्ति स्तर माथी तो नीचा जे मुख्य क्वांटमांक अथवा शक्ति स्तर बोलो तो नीचा छे नीचा मुख्य क्वांटमांक धरावती कक्षा माथी नीचा छे मुख्य क्वांटम आंक, मुख्य क्वांटम आंक नीचा नीचा मुख्य क्वांटम आंक धरावती कक्षा माथी कक्षा माथी ઊંચો મુખ્ય ક્વોન્ટમ આંક ઊંચો મુખ્ય ક્વોન્ટમ આંક ધરાવતી કક્ષામાં જાય ત્યારે ઇલેક્ટ્રોન શું કરશે, તો ત્યારે ઇલેક્ટ્રોન ઉર્જાનું છે એ શું કરશે, તો ઉર્જાનું અવશોષણ કરશે એટલે કે શોષણ કરે છે। તો એ બધાને ખબર છે, કાલે પણ મેં તમને વિદ્યાર્થી મિત્રો જે અભિધારણા બે માં સમજાવ્યું હતું કે ભાઈ અહીંયા તમે એમ લખો કે એન બરાબર વન, તો એન બરાબર વન છે આ શક્તિ સ્તર છે અથવા મુખ્ય ક્વોન્ટમાંક છે આ ઇલેક્ટ્રોન છે। હવે જ્યારે એને એન બરાબર બે એટલે કે એના કરતાં ઊંચો મુખ્ય ક્વોન્ટમાંક ધરાવતી કક્ષામાં જો ઇલેક્ટ્રોનને અહીંથી દાખલ થવું હોય જવું હોય તો એને એમનું ન જાય, ત્યાં આપણે એને શું કરવું પડે, તો ત્યાં એને ઉર્જા આપવી પડે। એટલે ઉર્જા છે ઇલેક્ટ્રોન શું કરશે, તો ઉર્જા છે ઇલેક્ટ્રોન શું કરશે, અવશોષણ કરશે। તો એવી જ રીતે આપણે બીજું સ્ટેટમેન્ટ લખીએ કે ભાઈ નીચા છે મુખ્ય ક્વોન્ટમાંક છે, ક્વોન્ટમાંક એટલે એન, એની વાત હજી આપણે આગળ ચેપ્ટરમાં કરવાની છે। તો નીચા મુખ્ય ક્વોન્ટમાંક ધરાવતી કક્ષક હોય તો ધરાવતી કક્ષામાંથી છે એ ઊંચા મુખ્ય ક્વોન્ટમ આંક ધરાવતી કક્ષામાં, નીચામાંથી ઊંચામાં એટલે સોરી અહીંયા આપણે ઉલટું કરવાનું છે કે ઊંચા છે ઊંચા મુખ્ય ક્વોન્ટમ આંક ધરાવતી કક્ષામાંથી છે નીચા મુખ્ય ક્વોન્ટમ આંક ધરાવતી કક્ષામાં ઇલેક્ટ્રોન દાખલ થાય છે ત્યારે શું કરશે, તો ત્યારે ઇલેક્ટ્રોન ઉર્જાનું ઉત્સર્જન કરશે। તો વિદ્યાર્થી મિત્રો આપણે આ પણ વાત કાલે કરી હતી અભિધારણા બે ની અંદર, તો ત્યારે છે ઉર્જાનું છે એ શું થશે, તો એ ઉત્સર્જન થશે। તો આ બંને કક્ષાઓ વચ્ચે કે ભાઈ નીચામાંથી ઊંચામાં જશે ત્યારે ઉર્જાનું છે એ અવશોષણ થશે,
ઊંચા શક્તિ સ્તરમાંથી નીચા શક્તિ સ્તરમાં આવે ત્યારે ઉર્જાનું છે એ ઉત્સર્જન થશે, તો આ બંને કક્ષા વચ્ચે જે ઉર્જાનો ગાળો છે, તો એ આપણે જે કાલે સમીકરણ ભણ્યા હતા તો એ સમીકરણ ઉપરથી આપણે સમજવું છે. તો હવે આપણે અહીંયા સમીકરણનો અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, કે જે સમીકરણ છે ડેલ્ટા E ઇક્વલ ટુ, એટલે ઉર્જામાં થતો ફેરફાર, તો ઉર્જામાં થતો ફેરફાર છે એ આપણે કોના વડે દર્શાવી શકાય, તો ઈ એફ માઇનસ ઈ આય. તો ઈ એફ માઇનસ ઈ આય, એફ એટલે ફાઇનલ, ફાઇનલ એટલે અંતિમ. જોજો આ સમીકરણ ઉપરથી આપણે બે દાખલાઓ પણ હમણાં ગણવાના છે. તો એની અંદર છે એફ એટલે શું થશે, ફાઇનલ, અને આય એટલે શું થશે, ઇનિશિયલ. તો એની અંદર છે ફાઇનલ એટલે અંતિમ, અને આય એટલે ઇનિશિયલ એટલે પ્રાથમિક એટલે શરૂઆતની, ઇનિશિયલ એટલે શરૂઆત અને ફાઇનલ એટલે અંતિમ. તો હવે જે આપણે કાલે જે સમીકરણ ભણ્યા હતા, તો એ સમીકરણની અંદર ઈ એફ અને ઈ આઈની છે એ શું મૂકવાની છે, કિંમત. તો ડેલ્ટા ઈ ઇક્વલ ટુ, કાલે જે અભિધારણા ભણ્યા હતા તો એ અભિધારણાની અંદર સૂત્ર શું હતું, તો ઉર્જા ગણવા માટેનું સૂત્ર આપણે જોયું હતું, તો એ સૂત્રની કિંમત છે એ તમે અહીંયા મૂકી દો. તો એની અંદર કાલે જે આપણે સૂત્ર ભણ્યા હતા એની પણ તમને વાત કરી દઉં, કે આપણું એક સૂત્ર ઉર્જાનું આવું હતું, ત્યાં કીધું હતું કે ભાઈ ઇલેક્ટ્રોનનો છે એ સૌથી અગત્યનો ગુણધર્મ એની ઉર્જા છે. તો શું લખતા હતા, ઈ એન માઇનસ છે આર એચ, જ્યાં રિડબર્ગ અચલાંક, અને વન અપોન એન સ્ક્વેર, એન એટલે મુખ્ય ક્વોન્ટમ અંક. તો વિદ્યાર્થી મિત્રો, આ જે સમીકરણ કાલે જે અભિધારણામાં જોયું હતું, તો એની અંદર અહીંયા આપણે એની શું કરવી છે, કિંમત મૂકવી છે. તો એની આપણે છે એ કિંમત મૂકી દઈએ, તો ડેલ્ટા ઈ ઇક્વલ ટુ શું થશે, તો ડેલ્ટા ઈ ઇક્વલ ટુ આપણે કે ભાઈ અહીંયા ઈ એફ છે એટલે અહીંયા એન એફ લખાશે, એટલે શું થશે, માઇનસ આરને અહીંયા ઉપર લખી નાખીએ, માઇનસ આર એચ અપોન એન સ્ક્વેર, પણ અહીંયા ફાઇનલ એટલે શું લખશું, અંતિમ મુખ્ય ક્વોન્ટમ અંક, એટલે એન એફ સ્ક્વેર, પછી શું થશે, માઇનસ. હવે આઈની કિંમત મૂકવી છે ઈ આઈની, તો માઇનસ છે આર એચ અપોન શું થશે, એન સ્ક્વેર આય. તો આ બે એની કિંમત મૂકીએ. હવે એની અંદર છે આપણે શું કરીએ, તો એની અંદર તમને બધાને ખબર છે કે ભાઈ ડેલ્ટા ઈ આપણે પ્લસ આર એચને છે એ શું કરી નાખીએ, એમ કોમન કાઢી નાખીએ. તો એની અંદર આ માઇનસ માઇનસ શું થઈ જશે, પ્લસ. તો એની અંદર છે કોમન કાઢ્યું એટલે શું થાય, સૂત્ર આપણું આર એચ વન અપોન શું થઈ જશે, એન આઈ સ્ક્વેર, આ પ્લસ થઈ ગયું ને એટલે એને આગળ લખીએ, એન આઈ સ્ક્વેર માઇનસ શું થશે, માઇનસ એન સ્ક્વેર વન અપોન એન આ એન એફ સ્ક્વેર. હાલો સમીકરણ મળ્યું. હવે જે છે આપણે કિંમત કાલે તમને ખબર જ છે, રિડબર્ગ અચળાંકની કિંમત શું હતી, તો ડેલ્ટા ઈ ઇક્વલ ટુ શું હતું, આર એચની કિંમત 2.18 ગુણ્યા 10^2 છે 10^2 માઇનસ 18 જૂલ, અને સમીકરણ આપણું હતું એનું વન અપોન એન સ્ક્વેર આય માઇનસ વન અપોન એન સ્ક્વેર એફ. હાલો આ સમીકરણ મળ્યું. તો હવે આપણે આ સમીકરણ છે, તો એ સમીકરણની મદદથી આપણે શું કરી શકાય, તો આ જે આપણું સમીકરણ આવ્યું, તો એ સમીકરણની મદદથી આપણે એન આય અને એફ એન એફના મૂલ્ય આપેલા હોય તો એના ઉપરથી આપણે છે એ શું મેળવી શકાય, તો એના ઉપરથી છે એ ઉર્જામાં છે એ થતો તફાવત મેળવી શકાય. તો આ સમીકરણનો ઉપયોગ કરી અને હમણાં આપણે 2.10 જે દાખલો છે તો એ દાખલો આપણે સમજી શકીએ. હવે જો કે ભાઈ તમે અહીંયા ઉર્જામાં થતો ફેરફાર મેળવી શકા, તો એના ઉપરથી હવે આપણે કે ભાઈ ફોટોનના અવશોષણ કે ઉત્સર્જન સાથે સંકળાયેલી આવૃત્તિ, તો આવૃત્તિ છે એ પણ મેળવી શકાય ઉર્જા ઉપરથી. તો એ આપણે આગળ અભ્યાસ કરી ગયા, તો એની અંદર સૂત્ર શું હતું, આવૃત્તિ વી ઇક્વલ ટુ આપણે સૂત્ર જોયું તો ડેલ્ટા ઈ અપોન શું હતું, એચ. તો વી ઇક્વલ ટુ ડેલ્ટા ઈ અપોન એચ. તો હવે એની અંદર આપણે અહીંયા ડેલ્ટા ઈ ની શું કરી દઈએ, કિંમત મૂકી દઈએ. તો ડેલ્ટા ઈ છે તો ડેલ્ટા ઈ ની કિંમત મૂકી દો, આ સૂત્ર આપણે મૂકી દઈએ, ડેલ્ટા ઈ ઇક્વલ ટુ એટલે શું થશે, તો ડેલ્ટા ઈ એટલે આર એચ અપોન એચ વન અપોન શું થશે, એન આઈ સ્ક્વેર માઇનસ વન અપોન એન સ્ક્વેર એફ. હાલો તો આ સૂત્ર મળી ગયું. તો આ સૂત્રની મદદથી છે હવે જો આની અંદર છે તમારે કિંમત મૂકવી હોય, ટેક્સ્ટબુકમાં કિંમત મૂકી છે, કિંમત મૂકવાની જરૂર નથી પણ તમને સમજાવી દઉં, કારણ કે આર એચ
ઈ પણ અચળાંક છે અને એચ પ્લાન્ક અચળાંક છે, તો એ બંનેની કિંમત તમે મૂકી શકો એટલે વી ઇક્વલ ટુ શું થઈ જશે, તો વી ઇક્વલ ટુ રીડબર્ગ અચળાંકની કિંમત 2.18 × 10^6 છે, 10^-18 જૂલ છેદમાં, તો છેદમાં પ્લાન્ક અચળાંકની કિંમત મૂકી દો કે ભાઈ 6.626 × 10^6 છે, 10^-34 જૂલ જૂલ ઇન્ટુ સેકન્ડ, અને આપણું સમીકરણ એમનું 1/(Ni²) − 1/(N²)f. હાલો હવે આનો તમે શું કરી નાખો, ભાગાકાર કરી નાખો એટલે આન્સર છે એ શું આવી જશે, તો એ આન્સર છે એ તમારે આવશે કે ભાઈ વી ઇક્વલ ટુ, તો વી ઇક્વલ ટુ શું થશે, 3.29 ઇન્ટુ 10^2, તો 10^15 સમીકરણ આપણું 1/(Ni²) − 1/(Nf²) અને શું થશે સેકન્ડ છેદમાં હતું એટલે સેકન્ડ ઇન્વર્સ એટલે આપણે એને લખી શકાય હર્જ, તો આવૃત્તિ છે એનો એકમ શું છે હર્જ, સમજણ પડી. હાલો હવે જો આ 3.29 × 10^15 છે એ આપણે યાદ રાખવું પડે, સમીકરણ ગોખવું પડે, તો એ ન કરાય એની કરતાં છે જો આપણે દાખલો આવતો હોય ત્યારે સમીકરણ આવી રીતે જ યાદ રાખવાનું, આર વી ઇક્વલ ટુ આર એચ અપોન એચ 1/(Ni²) − 1/(Nf²) આવી રીતે સમીકરણ આપણું યાદ રાખવાનું, એટલે આ છે એ સંખ્યા છે એ આપણે ગોખવી ન પડે, કારણ કે રીડબર્ગ અચળાંક તો આપણે ખબર હોય, પ્લાન્ક અચળાંક ખબર હોય, તો એની કિંમત છે એ મૂકી અને પછી દાખલો ગણવાનો. હાલો હવે વાત કરીએ ત્યાર પછીનો ગુણધર્મ છે તરંગ સંખ્યા, તો તરંગ સંખ્યા છે એ તરંગ સંખ્યા મેળવવી હોય તો તરંગ સંખ્યા શું થાય, તો તરંગ સંખ્યા છે v̅ v / શું થશે c, તો હવે v ની કિંમત ત્યાં મૂકી દો તમે, તો v ની કિંમત તમારે આ મળી, તો એ અહીંયા મૂકી દો r h / શું થઈ જાય h ઇન્ટુ c 1/(Ni²) − 1/(Nf²) હર્જ, એકમ રહેવા દે. હાલો તો એની અંદર હવે આપણે કિંમત મૂકી દઈએ, તો કિંમત આપણે છે એ બધાને ખબર જ છે કે આર એચ અપોન એચ ની કિંમત તમને અહીંયા મળી કેટલી મળી, 3.29, એટલે ટેક્સ્ટ બુકમાં ડાયરેક્ટ મૂકી છે, હું અહીં તમને સમજાવું છું કે આર એટલે રીડબર્ગ અચળાંક 2.18 × 10^2 − 18 જૂલ છેદમાં એચ ઇન્ટુ સી એટલે એચ એટલે 6.626 × 10^-34 એનો એકમ જૂલ ઇન્ટુ સેકન્ડ, હવે સી એટલે શું થશે 3.0 × 10^8 મીટર ઇન્ટુ સેકન્ડ ઇન્વર્સ, અને પછી સમીકરણ આપણું આવશે 1/(Ni²) − 1/(Nf²). હાલ હવે એકમની વાત કરીએ, તો જૂલ જૂલ કેન્સલ, સેકન્ડ સેકન્ડ ઇન્વર્સ કેન્સલ, તો હવેનો એકમ છે એ શું થશે મીટર ઇન્વર્સ, એટલે આનો તમે છે એ કેલ્ક્યુલેશન કરશો, તો કેલ્ક્યુલેશન કરતા શું મળશે v̅ = આપને શું મળશે, તો એની અંદર 1.0 × 10^7 × 10^7 સમીકરણ 1/(Ni²) − 1/(Nf²) અને એનો એકમ શું થઈ જશે મીટર ઇન્વર્સ, શું થશે મીટર ઇન્વર્સ. હાલો હવે આપણે આ ત્રણે ત્રણ સમીકરણ ડેલ્ટા ઈ, ત્યાર પછી છે એ આપણે આવૃત્તિ અને તરંગ સંખ્યા, તો ત્રણે ત્રણ સમીકરણો આપણે છે એ તારવા છે. હવે એની અંદર તમને થોડીક સમજૂતી આપી છે કે ભાઈ અવશોષણ વર્ણપટની બાબતમાં, તો અવશોષણ વર્ણપટની એટલે એન ફાઇનલ કેવું હોય મોટું અને એન આઈ છે એ કેવો હોય નાનો, તો એની અંદર છે એ ત્યારે શું મળશે આપને, તો આ જ્યારે છે કૌંસમાં દર્શાવેલ પર્યાય આ જો ધન હોય કેવો હોય ધન મળે તો ઉર્જાનું શું થાય શોષણ, અને એન આઈ મોટો હોય શું હોય એન આઈ મોટો અને એન આઈ એફ છે એ કેવો હોય નાનો, ત્યારે ઉર્જા છે એ ઉર્જા બીજી બાજુ છે એ ઋણ ડેલ્ટા એ ઋણ થશે, એટલે અહીંયા ઉર્જા છે આ છે એનો આન્સર ડેલ્ટા એ ઋણ થશે, ત્યારે છે એ ઉર્જાનું શું થશે, ત્યારે ઉર્જાનું છે એ શું થશે ઉત્સર્જન થશે, એ કરતા આપણે આ તમને સમજાયું છે, પણ એના કરતા તમને ખબર જ હોય એન બરાબર 2 માંથી એન બરાબર 3 માં ઇલેક્ટ્રોન જાય તો શું થાય, તો એન બરાબર 2 માંથી એન બરાબર 3 માં ઇલેક્ટ્રોન જાય તો બધાને ખબર હોય કે ત્યારે શું થાય, તો ત્યારે છે એ ઉર્જાનું શોષણ થાય, અને ધારો કે એન બરાબર 5 માંથી ઇલેક્ટ્રોન એન બરાબર 2 માં આવે
तो त्यारे शुं थशे, तो त्यारे छे शुं थशे, ऊर्जानुं छे उत्सर्जन थशे। तो आ बधा ज समीकरणों छे एनो आपणे अभ्यास कर्यो। हवे जे उपयोग करेला समीकरणों छे तो एनी अंदर रिडबर्ग आनी गणतरी ते समये प्रायोगिक माहिती परथी करी हती, अने आ उपरांत अवशोषण के उत्सर्जन वर्णपटमां मळती दरेक रेखा आपने सूचवे छे કે કોઈ ચોક્કસ સંક્રાંતિ હાઇડ્રોજન પરમાણુમાં થાય છે। સંક્રાંતિ એટલે કાલે વાત કરી હતી કે ભાઈ આપણે ઇલેક્ટ્રોન છે એક કક્ષામાંથી બીજા કક્ષાની અંદર જાય, તો હાઇડ્રોજન પરમાણુની મોટી સંખ્યાના લીધે જુદી જુદી છે શક્ય સંક્રાંતિઓના અવલોકન થઈ શકે, અને આના પરિણામે છે મોટી સંખ્યામાં વર્ણપટ રેખાઓ મળે છે। જે આપણે પાંચ જે વર્ણપટ શ્રેણી જોઈ હતી તો એ વર્ણપટ રેખા છે। तो वर्णपट रेखा की तेजस्वीता अथवा तीव्रता समान तरंग लंबाई अवशोषण के उत्सर्जन पामेला फोटोन की संख्या पर आधार राखे छे। कोना ऊपर आधार राखे? तरंग लंबाई, त्यार पछी एनी तीव्रता, अवशोषण के उत्सर्जन पामेला फोटोन की संख्या पर आधार राखे छे। हालो तो विद्यार्थी मित्रों हवे जे हाइड्रोजन रेखा वर्णपट की अंदर जे त्रण समीकरणों छे ए जोया, तो ये त्रण समीकरणों ऊपर थी छे ई आजे बे कोयडाओ छे, तो ये बे कोयडाओ आपणे जोई लईए। अने आजे बे कोयडाओ छे ई खूब ज अगत्यना छे, कारण के एमांथी बीजो जे कोयडो छे एमांथी नीटमां गया वर्षे प्रश्न पूछाणो हतो। हालो कोयडो अत्यारे आपणे जोईए पेला, तो कोयडो छे 2.10। तो कोयडो 2.10 छे एमां तमने एम कीधुं छे कि हाइड्रोजन परमाणुमां शेनी अंदर हाइड्रोजन छे, हाइड्रोजन परमाणुमां, हाइड्रोजन परमाणुमां एन बराबर छे एन बराबर 5 थी एन बराबर 2 मां, एन बराबर छे 2 मां, कक्षामां छे कक्षामां संक्रांति, कक्षामां थती संक्रांति, कक्षामां थती संक्रांति, कक्षामां थती संक्रांति दरमियान, संक्रांति दरमियान, संक्रांति दरमियान उत्सर्जित थता, उत्सर्जित, उत्सर्जित थता फोटोननी आवृत्ति, उत्सर्जित थता फोटोननी आवृत्ति, उत्सर्जित थता फोटोननी आवृत्ति अने तरंग लंबाई छे, तरंग लंबाई गणो, उत्सर्जित थता छे, उत्सर्जित थता फोटोननी आवृत्ति अने तरंग लंबाई, अने तरंग लंबाई, तरंग लंबाई गणो। हालो तो आ दाखलो आपणे उकेल मेळवीए। जो पहेला तो तमने संक्रांति समझावी दऊं के संक्रांति एनी अंदर छे ए आपणे वात करीए तो एन बराबर छे एन बराबर 5 थी एन बराबर 2 कक्षामां छे, कक्षामां संक्रांति दरमियान उत्सर्जित थता शुं गणवानी छे? फोटोननी आवृत्ति गणवानी छे अने तरंग लंबाई गणवानी छे। तो आपणे बे सूत्र हमणां तरंग लंबाई अने आवृत्ति वाळा बे सूत्र होय तो एमां तो पहेला कोनी जरूर पड़े? तो डेल्टा ई नी जरूर पड़े। तो डेल्टा ई छे तो ए डेल्टा ई आपणे शोधवो पड़े। तो तमने बधाने खबर छे के भाई शरूआत तो क्या हती, क्या क्वांटम अंक नी अंदर? तो शरूआत एन आई, तो ए शरूआत नी कई कक्षा छे? क्वांटम अंक 5। त्यांथी इलेक्ट्रॉन फाइनल क्यां जाय छे? एन बराबर 2 एटले एने एन एफ नाम आपीए, तो एन एफ शुं थाय? 2। हवे जो हाइड्रोजन परमाणु छे एन बराबर 5 माथी एन बराबर शुं थशे? तो एन बराबर 2 मां जशे। तो 2 માં જાય તો તરત જ ખબર પડી જાય આપને કે ભાઈ અહીંયા છે એ શું થશે? તો અહીંયા છે એ ઊર્જા છે, એ ઊર્જાનું શું થશે? ઉત્સર્જન થશે, શોષણ નહીં થાય, ઊંચા શક્તિ સ્તરમાંથી નીચા શક્તિ સ્તરમાં, એટલે 5 માંથી 2 માં ઇલેક્ટ્રોનનું સંક્રમણ થાય છે તો ઊર્જાનું ઉત્સર્જન થાય। તો એ ઊર્જાનું ઉત્સર્જન થાય તો હમણાં જ મેં તમને કીધું હતું કે ઊર્જાનું ઉત્સર્જન થશે તો અહીંયા આન્સર કેવો આવશે? ડેલ્ટા એ, તો આન્સર છે એ ઋણ આવશે। तो आपणे जे समीकरण छे समीकरण भणी गया था, तो पहला शोधी लईए डेल्टा ई। तो डेल्टा ई इक्वल टू शुं थाय? तो डेल्टा ई इक्वल टू तमने खबर छे आपणे समीकरण हमणां तार्यु आर एच 1 छे 1 एनआई स्क्वेर माइनस 1 एनएफ स्क्वेर तार्यु समीकरण। हालो तो डेल्टा ई इक्वल टू आर एच एटले शुं थाय? 2.18 गुण्या 10 नी केटली घात? तो 10^-18 जूल, 10^-18 जूल। हवे एन आई तो शरूआतनी कई कक्षक छे? एटले 5 नो स्क्वेर, माइनस अंतिम कई छे? तो 2 नो स्क्वेर।
હાલો તો કિંમત મૂકી દીધી, તો ડેલ્ટા ઇક્વલ ટુ 2.18 × 10⁻¹⁸ જૂલ 1/5² એટલે 5 × 5 = 25 માઇનસ છે 1/4. હાલો તો આનું કેલ્ક્યુલેશન કરશો, એટલે કેલ્ક્યુલેશન કરતા ડેલ્ટા ઇ છે, ડેલ્ટા ઇ આન્સર કેટલો આવશે, તો કે −4.58 × −10⁻¹⁹ જૂલ. હાલો તો જો અહીંયા કેવો આન્સર આવ્યો, તો આન્સર છે એ ડેલ્ટા ઇ આન્સર કેવો આવ્યો, માઇનસ આવ્યો. પણ જો આ દાખલો ઉલટો કરી નાખો તમે, બેમાંથી ઇલેક્ટ્રોન પાંચમાં જતો હોય તો ઉર્જાનું શું થાય, શોષણ, તો ઉર્જાનું શોષણ થાય તો જવાબ કેવો આવશે, પ્લસ. તો અહીંયા છે એ ઋણ નિશાની છે, એ શું દર્શાવે છે, જો પેલા તો ઉર્જા ક્યારે ઋણ ન હોય, પણ ઉર્જાની આગળ જે ઋણ નિશાની છે એ શું દર્શાવે છે, કે અહીંયા ઉર્જા છે તો એ ઉર્જાનું શું થાય છે, ઉત્સર્જન થાય છે. હવે જો આપને ઉર્જા મળી ગઈ તો હવે આપણે એના ઉપરથી ફોટોનની આવૃત્તિ શોધવી છે. તો આવૃત્તિનું સમીકરણ હમણાં લખ્યું હતું, હાલો તો આવૃત્તિનું જે સમીકરણ હમણાં લખ્યું હતું શું લખ્યું હતું, કે આવૃત્તિ V ઇક્વલ ટુ ડેલ્ટા E અપોન શું થશે, H. તો V ઇક્વલ ટુ ડેલ્ટા E હમણાં આપણે મેળવ્યું, તો એની અંદર કિંમત મૂકી દો, તો કિંમત છે એ આપને શું મળી, તો એ કિંમત છે, તો એ કિંમત આપણે ડેલ્ટા E મળ્યા 4.58 × 10⁻¹⁹, તો 4.58 × 10⁻¹⁹ જૂલ છેદમાં H, તો H શું છે, 6.626 × 10⁻¹⁹ જૂલ ઇન્ટુ સેકન્ડ. તો વળી પાછો અમુક વિદ્યાર્થીઓનો પ્રશ્ન થાય કે સાહેબ ડેલ્ટા E તો આપણે અહીંયા માઇનસ મેળવ્યું હતું, તમે કેમ અહીંયા માઇનસ નથી લખ્યું, તો મેં હમણાં તમને શું સમજાવ્યું, ઋણ નિશાની છે કોના માટેની છે, જે ઉર્જા છે એ શું થાય, ઉત્સર્જન થાય, એટલે અહીંયા ઋણ નિશાનીને ધ્યાનમાં લેવાની નથી. એટલે આવૃત્તિ V ઇક્વલ ટુ શું થાય, તો આનો આન્સર છે એ કેલ્ક્યુલેશન કરશો, એટલે 6.91 × 10⁻¹⁴ શું થશે, 14 હર્ટ્ઝ. હાલો જુલ જુલ કેન્સલ, એટલે સેકન્ડ ઉપર વહી જાય, એટલે સેકન્ડ ઇન્વર્સ, એટલે આપણે એને શું કહી શકાય, હર્ટ્ઝ. હાલો સમજણ પડી ગઈ, આવૃત્તિ મળી. હવે આપણે એની તરંગ લંબાઈ શોધવાની કીધી છે, તો એ તો સૂત્ર આપણે આગળ જ ભણી ગયા, લેમ્બડા ઇક્વલ ટુ શું થાય, સી અપોન વી આવતું ને, તો એની અંદર આપણું સમીકરણ શું હતું, લેમ્બડા ઇક્વલ ટુ સી અપોન વી. તો હવે આ જે સમીકરણ છે એની અંદર કિંમત મૂકી દો, તો કિંમતની અંદર આપણે લેમ્બડા ઇક્વલ ટુ સી એટલે 3.0 × 10⁸ મીટર ઇન્ટુ સેકન્ડ ઇન્વર્સ છેદમાં શું થશે, આવૃત્તિ. તો આવૃત્તિ મળી આપને 6.91 × 10⁻¹⁴ હર્ટ્ઝ, એટલે સેકન્ડ ઇન્વર્સ, અહીંયા સેકન્ડ ઇન્વર્સ, એટલે સેકન્ડ ઇન્વર્સ કેન્સલ, એટલે તરંગ લંબાઈ તમને ખબર જ હોય મીટરમાં મળે. તો એનો આન્સર આવશે, કેલ્ક્યુલેશન કરશો, એટલે 434 × 10⁻¹⁹ આવશે, પણ મીટર આ 9 ને નેનો કરી નાખો, એટલે લેમ્બડા ઇક્વલ ટુ 434 શું આવશે, નેનોમીટર. હાલો તો સમજણ પડી ગઈ, કેલ્ક્યુલેશન તમે કેલ્ક્યુલેટરમાં કરજો, લગભગ એકાદ દાખલાની અંદર આ ટેક્સ્ટ બુકમાં છે કે ભૂલ હતી, તો એ તમારે જો ભૂલ હોય તો એ શોધી લેવાની, સમજણ પડી. હાલો ત્યાર પછીનો દાખલો છે, તો ત્યાર પછીનો દાખલો જે છે એ મોસ્ટ આઈએમપી છે, અને એ તમારે છે એમાંથી ગયા વખતે છે ગયા વર્ષે નીટની અંદર એમસીક્યુ પૂછાણો હતો. હિલિયમ પ્લસની, તો હિલિયમ પ્લસની પ્રથમ કક્ષા, હિલિયમ પ્લસની છે શું કીધું, પ્રથમ કક્ષા સાથે સંકળાયેલ, પ્રથમ કક્ષા સાથે સંકળાયેલ ઉર્જા, સંકળાયેલ ઉર્જા ગણો, ઉર્જા ગણો, અને કક્ષાની, અને કક્ષાની ત્રિજ્યા કેટલી હશે, કક્ષાની ત્રિજ્યા કેટલી હશે. હાલો આ વાત આપણે કરીએ, તો એની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે કે ભાઈ તમને હમણાં જે આપણે વાત કરી કે ભાઈ હિલિયમની પ્રથમ કક્ષા છે, તો એ પ્રથમ કક્ષાની તમારે શું ગણવાની છે, તો પ્રથમ કક્ષાની તમારે ઉર્જા ગણવાની છે. તો ઉર્જા કાલે જે આપણે અભિધારણા જોઈ હતી એની અંદર આપણે એક સામાન્ય આવું સૂત્ર લખ્યું હતું, EN ઇક્વલ ટુ શું લખ્યું હતું, −RH 1/ હમણાં જ આપણે વાત કરી 1/N² તો આ જે છે એ પ્રથમ કક્ષા છે એ તમને કીધું છે. પ્રથમ કક્ષા હોય તો તમને ખબર હોવી જોઈએ હિલિયમ
પણ જો આ સમીકરણ આપણે કોના માટે કીધું હતું, હાઇડ્રોજન પરમાણુ માટે કીધું હતું, પણ તમને બધાને ખબર છે કે જ્યારે હાઇડ્રોજન સિવાયના પરમાણુ હોય તો એ અભિધારણા ડી ની અંદર આ સૂત્ર છે એની અંદર આપણે શું કર્યું હતું, પરમાણીય ક્રમાંક એડ કર્યો હતો, એટલે સૂત્ર શું હતું, EN ઇક્વલ ટુ માઇનસ આર એચ, તો આર એચ અપો ઇન્ટુ શું હતું, ઝેડ સ્ક્વેર અપોન એન સ્ક્વેર, આ સૂત્ર હતું. હવે જો હાઇડ્રોજન પરમાણુ આ એમસીક્યુ શું કા નીટમાં પૂછાય છે એટલા માટે તમને આ સમજાવવું છે કે જો હાઇડ્રોજન પરમાણુ હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો. હાઇડ્રોજન જેવા આયનો હોય, એ કાલે વાત કરી હતી હિલિયમ પ્લસ, હિલિયમ પ્લસ હાઇડ્રોજન પરમાણુ પાસે કેટલા ઇલેક્ટ્રોન, એક, હિલિયમ પ્લસ પાસે પણ કેટલા ઇલેક્ટ્રોન, એક, તો એની અંદર હિલિયમ છે. પછી લિથિયમ પ્લસ ટુ, તો લિથિયમ પ્લસ ટુ પાસે પણ કેટલા હોય, એક ઇલેક્ટ્રોન હોય. તો હાઇડ્રોજન પરમાણુ જેવા આયનો હોય ત્યારે તેની ઉર્જા ગણવી હોય તો આ સૂત્રની મદદથી ગણી શકાય. હવે જો આની અંદર તમને બધાને ખબર છે હિલિયમ પ્લસ કીધું, હિલિયમ પાસે બે ઇલેક્ટ્રોન, પ્લસ એટલે એક ઇલેક્ટ્રોન ગુમાયો, એટલે ઝેડ બરાબર શું થાય, તો ઝેડ બરાબર આપણે લખવું હોય તો શું થશે, પરમાણીય ક્રમાંક હિલિયમનો બે, અને એન બરાબર શું કીધું, તો એન બરાબર વન, કારણ કે તમને અહીંયા કીધું છે પ્રથમ કક્ષા સાથે સંકળાયેલી ઉર્જા ગણો. તો હવે કિંમત મૂકી દો તો હવે તો બધાને ખબર પડી ગઈ, તો ખાલી તફાવત એટલો જ છે કે હિલિયમ પૂછ્યું છે, લિથિયમ પૂછ્યું છે કે બેરિલિયમ પ્લસ થ્રી પૂછેલું છે, એના ઉપર તમારે આધાર, ઝેડ ભૂલાઈ ન જાય. એટલે માઇનસ છે એ આર, તો આરની કિંમત શું છે, માઇનસ 2.18 ગુણ્યા 10^2, તો 10^2 માઇનસ 18 જૂલ, 18 જૂલ, પછી ઝેડ એટલે કોનો સ્ક્વેર થશે, 2 સ્ક્વેર છેદમાં એન સ્ક્વેર, એન સ્ક્વેર એટલે 1, એટલે 1 શું થશે, સ્ક્વેર. હાલો તો હવે આનું કેલ્ક્યુલેશન કરશો એટલે ઈ એન તમને છે એ શું મળશે, તો ઈ એન તમને મળશે માઇનસ 8.72 ગુણ્યા 8.72 ગુણ્યા 10^18 જૂલ, 10^18 જૂલ. હાલો તો તમને આ છે એ શું મળી, હિલિયમ પ્લસની પ્રથમ કક્ષા સાથે સંકળાયેલી ઉર્જા મળી. હવે એવી જ રીતે આપણે એની અંદર શું શોધવાનું છે, કક્ષાની ત્રિજ્યા ગણવાની છે. તો કક્ષાની ત્રિજ્યા ગણવી હોય તો એનું પણ સમીકરણ તમને કહી દઉં. તો કાલે જે સમીકરણ આપણે ભણ્યા હતા ત્રિજ્યા માટેનું, જો આ હાઇડ્રોજન પરમાણુ હોય તો ત્યાં સમીકરણ આવું હતું, આર એન ઇક્વલ ટુ એન સ્ક્વેર એ ઝીરો, અને જ્યાં એ ઝીરો છે એ કોન્સ્ટન્ટ છે, 52.9 પાઇકોમીટર. શું હતો, 52.9 પાઇકોમીટર. હવે આપણે હાઇડ્રોજન જેવા આયનો હોય તો એની અંદર આપણે ઝેડ સ્ક્વેર ઉમેર્યો હતો, તો ત્યારે સૂત્ર શું લખતા હતા, આર એન ઇક્વલ ટુ એન સ્ક્વેર એ ઝીરો અપોન શું લખતા હતા, ઝેડ. હાલો તો આ આપણું સમીકરણ છે. તો હવે આપણે આની અંદર કિંમત મૂકી દઈએ, આર એન ઇક્વલ ટુ એન સ્ક્વેર એટલે એક છે ને, એટલે એકનો સ્ક્વેર ગુણ્યા શું થશે, એ ઝીરો, તો એ ઝીરો છે એ 52.9 છેદમાં ઝેડ, ઝેડ એટલે શું થશે, તો ઝેડ એટલે અહીંયા 2, તો અહીંયા શું થશે, 2. હવે આનું છે એ કેલ્ક્યુલેશન કરશો એટલે આર એન ઇક્વલ ટુ તમને શું મળશે, તો આર એન ઇક્વલ ટુ 0.0645 નેનોમીટર. હાલો આ તમને છે એની શું મળી, ત્રિજ્યા. તો એમસીક્યુની અંદર ખાસ યાદ રાખવાનું, અહીંયા તમને હિલિયમ પ્લસની વાત કરી છે, પણ જો આની નાની રકમની અંદર તમને એમ કે ભાઈ લિથિયમ પ્લસ ટુ, તો લિથિયમ પ્લસ ટુની તમને કહે, તો લિથિયમ પ્લસ ટુની છે એ પ્લસ ટુની તમને શું કહે, ગયા વખતે આવો એમસીક્યુ એ પૂછાણો હતો કે ભાઈ લિથિયમ પ્લસ ટુની છે એ શું ગણો, પરમાણીય ત્રિજ્યા ગણો. તો લિથિયમનો પરમાણીય ક્રમાંક ઝેડ બરાબર શું થશે, 3, તો અહીંયા તમારે છે ઝેડ બરાબર શું લેવાનું, 3. પછી પ્રથમ કક્ષાની કે દ્વિતીય કક્ષાની કે તૃતીય કક્ષાની કે, તો એ આપને ખબર હોવી જોઈએ. તો આ બે દાખલાઓ છે, એ બે દાખલાઓ સમીકરણ ઉપરથી તમને સમજાવ્યા, તો આ દાખલાઓ છે એમાંથી નાના નાના છે એ એમસીક્યુ તમને JEE નીટની અંદર છે એ પૂછાય શકે. હાલો ત્યાર પછી હવે આગળ વાત કરી લઈએ, એક નાનો એવો ટોપિક છે બોહરના પરમાણીય નમૂનાની મર્યાદા. તો અત્યાર સુધી આપણે બોહરનો જે પરમાણીય નમૂનો ભણ્યા, તો એ બોહરના છે એ બોહરના પરમાણુ છે એ પરમાણુ, બોહરના પરમાણુ છે એ પરમાણુ ના નમૂનાની જે મર્યાદા છે, તો એની બે મર્યાદા છે. તો એની અંદર આપણા જે બોહરનો પરમાણીય નમૂનો છે એની મર્યાદા,
तो बधाने खबर छे के अत्यार सुधी जे आपणे थॉम्सनो परमाणीय नमूनो भण्या, त्यार पछी जे थॉम्सन पछी क्या वैज्ञानिकनो परमाणीय नमूनो भण्या, तो एनी अंदर थॉम्सन पछी आपणे के भाई रुथरफोर्डनो परमाणीय नमूनो भण्या। तो आ बे परमाणीय नमूना करता बोहरनो परमाणीय नमूनो छे ई सारो ज छे, पण ई वधु सुधारा वाळो ज छे, पण एनी अंदर पण शुं छे કે એની અંદર પણ અમુક છે, અમુક પ્રકારની મર્યાદાઓ છે જોવા મળે છે। તો પેલો જ વાત કરીએ કે ભાઈ બોહરનો પરમાણીય નમૂનો કોને લાગુ પાડી શકાય, તો કે ભાઈ હાઇડ્રોજન પરમાણુ, હાઇડ્રોજન પરમાણુ અને તેના હાઇડ્રોજન જેવા આયનોને લાગુ પાડી શકાય, અને હાઇડ્રોજન જેવા છે, હાઇડ્રોજન જેવા આયનો, તો હાઇડ્રોજન અથવા હાઇડ્રોજન જેવા આયનોને જ લાગુ પાડી શકાય। तो एनी अंदर काले बात करी थी हीलियम प्लस, लिथियम प्लस टू, बेरिलियम प्लस थ्री। हालो तो जो हाइड्रोजन परमाणु लियो, तो हाइड्रोजन परमाणु नी अंदर केटला इलेक्ट्रॉन होय, एक इलेक्ट्रॉन, अने हाइड्रोजन जेवा आयनो लियो तो एमा पण एक इलेक्ट्रॉन होय एटले लागू पाड़ी शकाय। हो पण जो तमने एमसीक्यू में पूछे कि हीलियम परमाणु माटे बोहरनो परमाणीय नमूनो लागू पाड़ी शकाय, न लागू पाड़ी शकाय, कारण के आनी अंदर केटला इलेक्ट्रॉन होय, બે ઇલેક્ટ્રોન હોય, અને ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે શું થશે, અપાકર્ષણ થશે, એ પણ આપણે હમણાં છે વાત કરીએ। તો એની અંદર હવે હાઇડ્રોજન છે, એ હાઇડ્રોજન જેવા અથવા હાઇડ્રોજન પરમાણુ અથવા હાઇડ્રોજન જેવા આયનોની સ્થાયિતા અને રેખાવરણો પર છે એ સમજાવી શકાય, પણ બોહરનો પરમાણીય નમૂનો છે એ નીચેના બે જે ટોપિક છે એને સમજાવી શકતો નથી। તો એની અંદર આપણે વાત કરીએ કે ભાઈ આપણે વર્ણપટ છે એ કોની મદદથી માપી શકાય, તો આપણે કાલે વાત કરી હતી કે ભાઈ સ્પેક્ટ્રોસ્કોપીની મદદથી છે, સ્પેક્ટ્રોસ્કોપિકની ટેકનિકનો ઉપયોગ કરી અને આપણે ઉપયોગ કરી શકાય છે। તો હાઇડ્રોજન પરમાણુ છે એ વર્ણપટને જો વધુ સૂક્ષ્મ રીતે, તો વધુ સૂક્ષ્મ રીતે જો સમજાવવામાં છે એ નિષ્ફળ નીવડ્યો છે, અને આ નમૂનો છે એ હાઇડ્રોજન સિવાયના અન્ય પરમાણુઓના વર્ણપટને સમજાવવામાં પણ શું રહ્યો છે, અસમર્થ રહેલો છે। એટલે હાઇડ્રોજન વર્ણપટ છે, શું છે, હાઇડ્રોજન વર્ણપટ, તો હાઇડ્રોજન વર્ણપટ છે અને સૂક્ષ્મ રીતે જો જોવામાં આવે તો એની અંદર છે ડબલેટ, એક શબ્દ લખ્યો છે ડબલેટ, ડબલેટનો મિનિંગ શું થાય કે ભાઈ બે ખૂબ જ નજીક નજીક ગોઠવાયેલી રેખાઓ, તો ખૂબ જ છે એ ખૂબ જ નજીક નજીક ગોઠવાયેલી રેખા છે, તો એ ગોઠવાયેલી રેખાને સમજાવી શકતો નથી। અને બીજી પણ વાત કરી દઈએ કે ભાઈ ઉદાહરણ તરીકે આપણે લઈએ હિલિયમ, શેની વાત કરીએ, હિલિયમ, તો હિલિયમ છે એની અંદર માત્ર કેટલા ઇલેક્ટ્રોન છે, તો હિલિયમની અંદર માત્ર બે જ ઇલેક્ટ્રોન છે, તો બીજા પરમાણુ છે એ પરમાણુને વર્ણપટ સમજાવી શકતો નથી, અને વધારાની છે એ વધારાની આને વર્ણપટ સમજાવી શકતો નથી। અને વધારાની વાત કરીએ ચુંબકીય ક્ષેત્રની હાજરીમાં, કઈ ક્ષેત્રની, ચુંબકીય ક્ષેત્રની હાજરીમાં, તો ચુંબકીય ક્ષેત્રની હાજરીમાં એટલે તમને બધાને ખબર છે કે ચુંબકીય ક્ષેત્રની હાજરીમાં જેનું નામ આપ્યું છે એ અસર વિશે ભણવાનું નથી, ચુંબકીય ક્ષેત્રની હાજર હોય ત્યારે જીમેન અસર કામ કરશે, કઈ કરશે, જીમેન અસર, અને જ્યારે કે ભાઈ વિદ્યુત ક્ષેત્રની હાજરી હોય, કોની હાજરી હોય, વિદ્યુત ક્ષેત્રની હાજરી, તો વિદ્યુત ક્ષેત્રની હાજરીમાં છે એ હાજરીમાં શું થશે, તો એનું પણ અસરનું નામ આપ્યું છે સ્ટાર્ક, આ અસર કઈ છે એ ભણવાની નથી, ખાલી અહીંયા એના એના નામ જ અહીંયા આપેલા છે, તો સ્ટાર્ક અસર છે એ વર્ણપટીય રેખાના વિપાટન એટલે એનું સ્પ્લિટિંગ છે, એ સ્પ્લિટિંગ ક્યારે સમજાવી શકતો નથી। એટલે કહેવાનો મિનિંગ એ કે આપણો વર્ણપટ છે એ ચુંબકીય ક્ષેત્રની હાજરીમાં અથવા તો વિદ્યુત ચુંબકીય ક્ષેત્રની હાજરીમાં છે એ વર્ણપટ છે, તો એ વર્ણપટની રેખાના વિપાટન છે એને પણ સમજાવી શકતો નથી। અને હવે બીજી એની મર્યાદાની વાત કરી દઈએ, તો બીજી મર્યાદા છે કે તે પરમાણુઓને રાસાયણિક બંધથી અણુઓ બનવાની ક્ષમતા પણ સમજાવી શકતો નથી। તો આપણે એ પણ ક્યાંય વાત કરી નથી કે ભાઈ તે પરમાણુઓ છે, તે પરમાણુઓની રાસાયણિક બંધથી, તે પરમાણુઓની રાસાયણિક છે એ રાસાયણિક બંધથી અણુ બનાવવાની ક્ષમતા
વિશે સમજાવી શકતો નથી, તો સમજા પણ સમજાવી શકે નહીં, પણ સમજાવી શકે નહીં. હાલો તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે વાત કરી તો આ બેની શું છે મર્યાદા, અને બીજું આપણે એની અંદર કહીએ કે ઉપર જે દર્શાવેલા મુદ્દાઓ છે એ સમજાવવા માટે એક વધુ સારા એવા સિદ્ધાંતની જરૂર પડે. તો પેલા થોમ્સનભાઈ આવ્યા, થોમ્સનભાઈએ જે પરમાણુ નમૂનો આપ્યો તો એની અંદર અમુક મર્યાદા હતી, એ મર્યાદા દૂર કરવા માટે રુથર્ડફોર્ડનો પરમાણીય નમૂનો ભણ્યા, રુથર્ડફોર્ડના પરમાણીય નમૂનાની અમુક મર્યાદાઓ દૂર કરવા માટે બોહરનો પરમાણીય નમૂનો આવ્યો, અને બોહરના પરમાણીય નમૂનાની જે આ મર્યાદાઓ છે તેને દૂર કરવા માટે હજી એક સારો એવો નમૂનાની જરૂર પડશે, અને તે પરમાણુનો છે ક્વોન્ટમ યાંત્રિક નમૂનો કહેવાય. અને જે ક્વોન્ટમ યાંત્રિક નમૂનો છે એનો જે ઉપયોગ અત્યારે આપણે હાલની અંદર છે એ હાલની અંદર આપણે કરી શકીએ છીએ. સમજણ પડી? હાલો તો આ જે છે એ અહીંયા સુધી આપણે અત્યારે સમજાવ્યું, હવે ત્યાર પછી આવતા લેક્ચરથી પરમાણુનો ક્વોન્ટમ યાંત્રિક નમૂનો છે એ યાંત્રિક નમૂનો આપણે સમજશું. તો અહીંયા સુધી આપણે સમજ્યા હાઇડ્રોજન રેખાવર્ણપટની સમજૂતીના જુદા જુદા સમીકરણો તૈયાર, બે કોયડાઓ ભણ્યા, અને ત્યાર પછી બોહરના પરમાણીય નમૂનાની છે એ મર્યાદાઓ છે એ મર્યાદાઓની પણ આપણે વાત કરી. હાલો અહીંયા સુધી કમ્પ્લીટ કરી નાખજો, ત્યાર પછીના લેક્ચરની અંદર આપણે જે ભણવાનું છે ક્વોન્ટમ યાંત્રિક નમૂનો.